અને હવે આગળ વાત કરીએ કરોડોની ઠગાઈ કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની, જે હજુ પણ ફરાર છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા વિદેશ ભાગી ગયો હોવાની શક્યતાઓ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા નેપાળમાં હોવાની માહિતી સૂત્રો તરફથી મળી છે. મહાઠગ અગાઉ અનેક વિદેશ પ્રવાસ પણ કરી ચુક્યો છે, તો થાઈલેન્ડ, પતાયા, સિંગાપોરમાં ફરવાનો તે શોખીન પણ છે. વિદેશમાં પણ પ્રોપર્ટી ખરીદી હોવાની પણ માહિતી મળી છે, તો રિયલ એસ્ટેટમાં મોટું રોકાણ કર્યું હોવાની પણ શંકા છે. વિદેશમાં તેણે બંગલો ખરીદ્યા છે તેવી પણ માહિતી સામે આવી છે. વિદેશી બેંકોમાં અકાઉન્ટ મુદ્દે પણ અત્યારે તપાસ કરવામાં આવશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને એક પછી એક મોટા ખુલાસા થઈ રહ્યા છે, જો કે તે ફરાર થઈ ગયો છે અને ત્યાં નેપાળમાં હોય તેવી શક્યતાઓ છે. જો આ ઘટનાક્રમ શરૂ થયો એ દિવસથી જ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભારતની બહાર ફરાર થયો હોય એ પ્રકારની શક્યતાઓ સામે આવી રહી છે. સંભવતઃ નેપાળમાં હોવા અંગેની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. આ સિવાય જે તપાસ સીઆઈડી ક્રાઇમ કરી રહી છે એમાં અલગ અલગ જગ્યાઓ પર એની જે વિદેશ ટૂરો થયેલી છે એ વિદેશ ટૂરોની માહિતી પણ આ તપાસની અંદર સીઆઈડીની ટીમને ક્યાંક સામે લાગી છે, જેમાં થાઈલેન્ડ, પટાયા, સિંગાપોર આ વિસ્તારોની અંદર પણ તેને અલગ અલગ ટૂર કરી હતી અને ત્યાં પણ એજન્ટો અને રોકાણકારોને લઈ જતો હતો એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. આ સિવાય વિદેશમાં કેટલીક પ્રોપર્ટીની ખરીદી કરી હતી, ત્યાં મકાનો પણ ખરીદ્યા હતા એ પ્રકારની તપાસની અંદર ખુલાસો થયો છે. અને જે લોકો પાસેથી પૈસા લેવામાં આવતા હતા ફિક્સ એટલે કે એફડી કરવાના બહાને અથવા તો અન્ય કારણોસર જે પૈસા લેવામાં આવતા હતા એ પૈસાનું રોકાણ રિયલ એસ્ટેટમાં કરવામાં આવતું હતું એ પ્રકારની વાત પણ સામે આવી રહી છે. એટલે ઓવરઓલ વિદેશ કનેક્શન જે સામે આવી રહ્યું છે એ તમામ બાબતો પર પણ સીઆઈડીની ટીમ અત્યારે તપાસ કરી રહી છે. સાથે જ પહેલા દિવસથી ઇન્ટરપોલને પણ આ અંગેની માહિતી આપવામાં આવી છે અને એની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. જોકે નેપાળ એ કહેવું છે કે નેપાળમાં જવા માટે સીધા કોઈ એરપોર્ટનો કે એનો ઉપયોગ કરવો પડતો નથી, એટલે સંભવતઃ નેપાળમાં ભાગી ગયો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. આભાર માહિતી માટે.